चक्षुरुर्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति वन्दे अहं श्रीगुरु श्रीयुधपदकमलं श्रीगुरुवैष्णवाञ्च श्रीरूपं साग्रजातं सगणरघुनाथान्वितं सजीवं सादेतं सावधूतं परिजनसहितं चैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सगणललिता श्रीविशाखान्वितां च। हे कृष्ण करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपेश गोपिकान्त राधाकान्त नमस्तुते। तप्त काञ्चन गौरांगी श्रीराधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमो विष्णुपदाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामी इति नामिने। नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणी निर्विशेष शून्यवादी पाश्चात देशधारिणी। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्णा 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 हरे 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 राम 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 हरे हरे। अनंत कोटि वैष्णव वृंद की जय, प्रभुपाद की जय, भगवत गीता की जय, सदगुरुदेव की जय, श्री श्री राधे गोविंद की जय। हरे कृष्ण। हरे कृष्ण। धन्यवाद कीर्तिमान प्रभु जी। हरे कृष्ण सर्वे ने। श्रीला प्रभुपाद की जय, श्री राधा गोविंद ने प्रणाम। कीर्तिमान प्रभु जी आपने पोस्ट भी कराવી દીધા છે। हरे कृष्ण माताजी। રંજન માતાજી આપ म्यूट કરું છું। ઓકે, તો ગઈકાલે આપણે ચોથો અધ્યાય કમ્પ્લીટ કર્યો, દિવ્ય જ્ઞાન યોગ, અને આજે આપણે પાંચમો અધ્યાય શરૂ કરશું જેનું નામ છે કર્મયોગ। ત્રીજા અધ્યાયનું નામ પણ કર્મયોગ હતું અને પાંચમા અધ્યાયનું નામ પણ કર્મયોગ છે। ત્રીજો અધ્યાય પણ અર્જુનના પ્રશ્નથી શરૂ થાય છે, પાંચમો અધ્યાય પણ અર્જુનના પ્રશ્નથી શરૂ થાય છે। અને એક રીતે જોવા જઈએ તો મોરલેસ આપણે એક ટાઈપનો જ પ્રશ્ન છે, ખાલી થોડા શબ્દોમાં એમાં ફરક છે। તો જોઈએ આપણે અર્જુનનો પ્રશ્ન શું છે, અને એની પહેલા આપણે જોઈએ કે આ પાંચમો અધ્યાય જે છે આપણે 6 વિભાગમાં આપણે વિભાજિત કરવામાં આવેલો છે। અને 6 વિભાગ એટલે કે 29 ટોટલ શ્લોક છે। તો આજે આપણે 3 વિભાગ કમ્પ્લીટ કરશું, એટલે કે 1 થી લઈને 16 શ્લોક આજે આપણે કવર કરશું, અને બાકીના 13 શ્લોક છે જે આપણે આવતીકાલે કવર કરશું। તો આપણે પહેલો વિભાગમાં આપણે આગળ વધીએ, જેમાં આપણે પહેલા આપણે અર્જુનનો પ્રશ્ન જોશું, અને અર્જુનના પ્રશ્નના રૂપમાં ભગવાન જવાબ આપે છે કે નિષ્કામ કર્મયોગ અને અથવા તો કર્મનો ત્યાગ કરવા કરતાં વધારે સરળ છે, અને એ જ આપણે અપનાવવો જોઈએ, એવી રીતે ભગવાન આપણને માર્ગદર્શન અથવા તો અર્જુનના પ્રશ્નના રૂપમાં જવાબ રૂપી આપણને આપે છે। તો પહેલા શ્લોકમાં અર્જુનનો પ્રશ્ન છે આપણે જોઈએ। અર્જુને કહ્યું, હે કૃષ્ણ, આપે પહેલા મને કર્મનો ત્યાગ કરવા કહ્યું અને પછી ભક્તિપૂર્વક કર્મ કરવાનો આદેશ આપો છો।
હવે કૃપા કરીને નિશ્ચિત રૂપે મને કહેશો કે આ બંનેમાંથી કયું વધારે કલ્યાણકારી છે. તો આમ જોવા જઈએ તો ત્રીજા અધ્યાયમાં પણ અર્જુને આ જ પ્રશ્ન પૂછ્યો હતો. ત્યારે શું કીધું હતું એણે કે ભાઈ જો આ બુદ્ધિ યોગને સર્વશ્રેષ્ઠ માનતા હો તો પછી મને આ ઘોર યુદ્ધ કરવા શું કામે પ્રેરો છો. અને પછી હજી આગળ ત્રીજા અધ્યાયમાં બીજા શ્લોકમાં અર્જુન પ્રશ્ન પૂછે છે કે આપના દ્વિઅર્થોથી મારી મતિ મૂંઝાઈ ગઈ છે, તેથી મને સ્પષ્ટપણે બતાવો કે મારા માટે શ્રેષ્ઠ કાર્ય અથવા કલ્યાણકારી શું છે. તો આમ જોઈએ તો સિમિલર ટાઈપનો પ્રશ્ન અહીંયા પણ અર્જુન પૂછે છે કે આપે મને પેલા કર્મનો ત્યાગ કરવા કહ્યું. હવે અત્યાર સુધી ભગવાને આપણને ક્યાંય કર્મનો ત્યાગ કરવાનું કીધેલું છે? શું કહો છો આ બધા? ના, કર્મ ફળનો ત્યાગ કરવાનું કીધું. બરોબર, સરસ અક્ષય પ્રભુજી. કર્મ ફળનો ત્યાગ કરવાનું કીધેલું છે. તો અર્જુનને આવી સમજણ અથવા તો ગેરસમજણ શું કામે થાય છે? તો પેલા આપણે ગઈકાલના અધ્યાયના સાથે કનેક્ટિંગ શ્લોક તરીકે બી જોઈ લઈએ, જેમાંથી અર્જુનના પ્રશ્ન ઉદ્ભવે છે ફરીથી આ ટાઈપનો, જે પ્રમાણે એને ત્રીજા અધ્યાયમાં પૂછ્યો હતો એ. તો આપણે ગઈકાલના અધ્યાયમાં જોઈએ 41મો શ્લોક જે આપણે કવર કરેલો હતો. તેમાં ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે? હે ધનંજય, જે મનુષ્ય પોતાના કર્મના ફળનો પરિત્યાગ કરીને, ભગવાને આપણને કતેય કીધું નથી કે ભાઈ આપણે કર્મનો ત્યાગ કરવાનો છે. રાધર ભગવાને આપણને ત્રીજા અધ્યાયમાં તો એમ સમજાવ્યું છે કે ભાઈ માણસે વિવશ થઈને પ્રકૃતિના ગુણો હેઠળ એ કાર્ય કરવા બદ્ધ થાય છે. અને પછી એમ પણ આપણને કહે છે કે એના જીવનના નિર્વાહ માટે પણ એને ક્ષણભર પણ કામ કર્યા વગર રહી શકતો નથી. એટલે કે ડેફિનેટલી ભગવાન અત્યાર સુધી આપણને ક્યાંય એમ નથી કીધું કે આપણે કર્મનો ત્યાગ કરવાનો છે. પણ અર્જુન આવો પ્રશ્ન થાય છે કે જે ચોથા અધ્યાયના 41મા શ્લોકમાં કહે છે ને કે કર્મના ફળનો પરિત્યાગ કરીને ભક્તિ યોગમાં કર્મ કરે છે. એટલે કે ડેફિનેટલી કર્મ કરવાના છે, એટલે કે કર્મમાં અકર્મ જોવાનું છે આપણે, જે આપણને ગઈકાલે ચોથા અધ્યાયમાં ભગવાને આપણને ક્લિયર કર્યું હતું. પણ કર્મનો ત્યાગ કરવાનું ભગવાન અત્યાર સુધી આપણને ક્યાંય કીધું નથી. અને જેના સંશયો દિવ્ય જ્ઞાન દ્વારા નષ્ટ થયા છે, એટલે કે બધા દ્વંદ્વો અને બધા સંશયો, શંકા, કુશંકા બધું સંપૂર્ણ રીતે જ્યારે દિવ્ય જ્ઞાન ભગવાનનું પ્રાપ્ત કરી લે છે ત્યારે એના મનમાં પછી કોઈ દ્વિધા રહેતી નથી. ભગવાન આપણને ચોથા અધ્યાયમાં દિવ્ય જ્ઞાનને 3 રીતે કમ્પેર કરે છે. શેની સાથે કમ્પેર કરે છે ભગવાન આપણને દિવ્ય જ્ઞાનને? કોણ કહેશે મને? ગઈકાલે ચોથા અધ્યાયમાં આપણે જોયું હતું. હરે કૃષ્ણ. જી રતિલાલ પ્રભુજી, જી રમેશ પ્રભુજી. અગ્નિ. અગ્નિ, બરોબર. પછી બીજું? વાયુ. થોડું જલ્દી. હા, શેનું? શું? વાયુ. ના ના, વાયુ નહીં. ઓકે, થોડું જલ્દી લઈએ કારણ કે આજે પણ આપણે આના પછી બેક ટુ બેક બ્રિજ ક્લાસ છે, તો આપણે પ્રશ્નોત્તરી એવી મુલતવી રાખશું. થોડા એક્ટિવલી પાર્ટિસિપેટ થાવ બધા. ગઈકાલે આપણને મેં તમને ફરીથી રિપીટ કરીને કીધું હતું, જો ભગવાન 3 રીતે આ જ્ઞાનને, દિવ્ય જ્ઞાનને કમ્પેર કરીને બતાવે છે. નૌકા યાદ આવી? પછી અગ્નિ, બરાબર, એક જવાબ મળી ગયો આપણને. અને ત્રીજું શું હતું? શસ્ત્રો. હા, જો દીપિકા માતાજીએ ચેટ બોક્સમાં લખેલું છે અગ્નિ શસ્ત્રો. અને પેલું હતું નૌકા. એટલે કે આ દિવ્ય જ્ઞાન રૂપી નૌકામાં બેસીને આપણે આ ભવસાગરને પાર કરવાનો છે. એ રીતે ભગવાન નૌકાની સાથે કમ્પેર કરે છે. પછી ભગવાન અગ્નિની સાથે કમ્પેર કરીને શું કહે છે કે એની અંદર પ્રજ્વલિત અગ્નિ થાય છે, જેની અંદર એ બધા કર્મફળને બાળી નાખે છે. એટલે કે જે કાંઈ પણ સકામ કર્મોને બધા કરવાની આપણી જે ઈચ્છા હોય છે અને જે આપણે ફળ પણ મળીએ છીએ, ભગવાનને અર્પિત કરીએ છીએ, એટલે કે એવી રીતે એ સંયમની અગ્નિમાં આપણે આ બધા કર્મફળને બાળી નાખીએ છીએ. અને ત્રીજું ભગવાન પછી છેલ્લા શું કહે છે? 35 અને 36મા શ્લોકમાં આ કહે છે. અને પછી આગળ ભગવાન આપણને કહે છે કે ભાઈ શસ્ત્ર વડે, એટલે કે દિવ્ય જ્ઞાન રૂપી તું શસ્ત્ર કેળવ અને આ બધું વિરક્તિના ને આપણે મોહ માયાને બધાને કાપીને એમાં ઊભો થા અને યુદ્ધ કર. આવી રીતે ભગવાન છેલ્લા શ્લોકમાં કહે છે. એટલે કે 3 રીતે ભગવાન આ દિવ્ય જ્ઞાનને સંપૂર્ણ રીતે સરસ રીતે કમ્પેરિઝન કરીને આપણને બતાવે છે. અને આવી રીતે આપણા બધા સંશયો જે છે એ સંપૂર્ણ રીતે આપણે નાબૂદ કરી શકીએ અથવા એને નષ્ટ કરી શકીએ. અને કે છે તે વાસ્તવમાં સ્વરૂપમાં સ્થિત હોય છે. એટલે આવા દિવ્ય જ્ઞાન આપણે પ્રાપ્ત કરીને જો આપણે એવી રીતે નિષ્કામ ભાવે કર્મ કરીએ અને સાથે સાથે આપણે ભગવાનની ભક્તિ એડ કરીએ, એટલે કે કર્મમાં અકર્મ, એના સંદર્ભમાં આપણે અલગ અલગ દાખલા જોઈને આપણે સમજાતા કે કેવી રીતે આપણે દરેક ચીજમાં કર્મમાં અકર્મ જોઈ શકીએ અથવા તો કર્મમાં અકર્મને આપણે સામેલ કરી શકીએ અને એવી રીતે આપણે કર્મ કરી શકીએ. તો આવી જ્યારે સ્થિતિમાં આપણે કર્મ કરતા હોઈએ અને ભગવાનની ભક્તિ કરતા હોઈએ તો ભગવાન કહે છે તે વાસ્તવમાં
સ્વરૂપમાં સ્થિત છે. સ્વરૂપમાં એટલે કે સ્વ એટલે કે પોતાના રૂપમાં. તો આપણું પોતાનું રૂપ શું છે? કે હવે આપણી પોતાનું સાચું રૂપ અથવા પોતાની ઓળખાણ જે ભગવાન આપણને બીજા અધ્યાયમાં બતાવી કે આપણે ભગવાનના અંશ તરીકે આત્મા છીએ આપણે. આ આપણી સાચી સ્થિતિ છે. અને આમ તે કર્મ બંધન દ્વારા બંધાતો નથી. એટલે કે ડેફિનેટલી આવી રીતે કોઈ પણ કર્મ આપણે કરીએ, ભલે એમાં ઘણા દોષો રહેલા હોય, પણ એનાથી આપણે બંધાતા નથી. અથવા મુક્તિ કરતા આપણા કર્મ બની જાય છે. તો આ રીતે જો ભગવાનને જ્યારે ચોથા અધ્યાયમાં 41મા શ્લોકના કર્મના ફળનો પરિત્યાગ કરવાનું કીધું હતું, તેના સંદર્ભમાં અર્જુનને પ્રશ્ન થાય છે કે તમે મને કર્મનો ત્યાગ કરવાનો કીધો અને ભક્તિ યોગ કર્મ કરવાનું બી કહો છો, હવે મારે શું કરવું? હવે જો ભગવાન એનો જવાબ આપે છે તો બીજા શ્લોકમાં કહે છે, પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, ઉત્તર આપતા કહ્યું, મુક્તિ માટે તો કર્મનો ત્યાગ અને ભક્તિયુક્ત કર્મ બંને ઉત્તમ છે. તો આ પણ જો તમે જ્યારે ત્રીજા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણને અર્જુન પ્રશ્ન પૂછે છે કે ભાઈ મારે શું, તમે જો બુદ્ધિ યોગને શ્રેષ્ઠ ગણતા હો તો પછી મને આ ઘોર અંધકારમાં શું કામે પ્રવૃત્ત કરો છો? અને પછી પૂછે છે કે આપના દ્વિઅર્થોથી મારી મતિ મુંજાઈ ગઈ છે. તો એના ઉત્તરના રૂપમાં પણ તમે જો ત્યારે ભગવાન એકદમ સ્પષ્ટ રૂપે કહે છે કે મેં તને આની પહેલા કીધેલું જ છે કે ભાઈ આત્મ સાક્ષાત્કાર પ્રાપ્ત કરવાના બે રસ્તા છે. એક શું છે? સાંખ્ય યોગ છે અને એક છે ભક્તિ યોગ. અને એ ભગવાને આપણને બીજા અધ્યાયમાં બતાવ્યું હતું. એનો પણ આપણે રેફરન્સ જોયેલો હતો કે ક્યાં ભગવાને આપણને આ ચીજ બતાવેલી છે. તો એ રીતે આપણે સમજી શકીએ. તો એ ઉત્તરમાં અને અહીંયા આ ઉત્તરમાં આમ જુઓ તો ભગવાનના શબ્દો જે છે એકદમ તટસ્થ શબ્દો છે અને ક્લિયર શબ્દો છે. ત્યારે પણ ભગવાને જ કીધું કે ભાઈ બે રસ્તા છે, મેં તને બતાવેલા છે. અને બંને રસ્તામાં શું છે? આપણે કર્મનો ત્યાગ કરવો પડે છે. કારણ કે એમાં શું છે, આપણે જ્યારે અષ્ટાંગ યોગ અથવા સાંખ્ય યોગમાં આપણે પ્રવૃત્ત થઈએ છીએ ને એમાં જ્યારે ભગવાનની સાધના કરીને અથવા તપશ્ચર્યા કરીને આપણે ભગવાનને પરમાત્મા રૂપમાં આપણી અંદરમાં દર્શન કરવા નિહાળવા માંગીએ છીએ, ત્યારે સંપૂર્ણ રીતે આપણે પોતાની ઇન્દ્રિયો ઉપર કાબુ મેળવવો પડે છે. અને બધી ઇન્દ્રિયો પર કાબુ મેળવીને બધા કાર્યોથી આપણે વિરક્ત થવું પડે છે અથવા તો ભૌતિક દુનિયાથી અળગું થવું પડે છે. ત્યારે જ આપણે એ સાધના અને તપસ્યામાં આપણે પ્રવૃત્ત થઈ શકીએ છીએ. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આપણને કે ભાઈ મુક્તિ માટે તો ડેફિનેટલી જે અષ્ટાંગ યોગ ફોલો કરતા હોય છે એ લોકોનો પણ ઉદ્દેશ શું હોય છે? ભગવાનમાં વિલીન થઈ જાવ અથવા એકાકાર થઈ જવાનું, અથવા તો જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી એમને મુક્તિ જોતી હોય છે. એટલે આવા ઉદ્દેશથી લોકોને કર્મનો ત્યાગ કરવો જરૂરી છે. અને ભક્તિયુક્ત કર્મ બંને ઉત્તમ છે. એટલે કે ડેફિનેટલી જો આપણને પણ જો મુક્તિ જોતી હોય તો ડેફિનેટલી આપણે પણ નિષ્કામ કર્મની સાથે સાથે ભક્તિયુક્ત આપણે કર્મ કરવાનું છે. એટલા માટે અહીંયા ભગવાન કહે છે કે ભાઈ મુક્તિ માટે તો કર્મનો ત્યાગ અને ભક્તિયુક્ત કર્મ બંને ઉત્તમ છે. કારણ કે બે અલગ અલગ રસ્તા છે અને બંને અલગ અલગ રસ્તામાં કંઈક ને કંઈક આપણે કન્ડિશન્સ છે જે આપણે ફોલો કરીએ તો જ આપણને મુક્તિ પ્રાપ્ત થાય અથવા તો ભગવાનના ધામ સુધી આપણે પહોંચી શકીએ. જે આપણને ભગવાને ત્રીજા અધ્યાયમાં કીધું કે ભાઈ સાંખ્ય યોગ અને આપણે કર્મયોગ અથવા તો ભક્તિયુક્ત કર્મ, એ બે રસ્તા છે આપણે. પણ હવે અહીંયા ભગવાન આપણને ઓર સ્પષ્ટ કરીને આગળ કહે છે, પરંતુ આ બંને પૈકી કર્મના પરિત્યાગ કરતા ભક્તિયુક્ત કર્મ શ્રેષ્ઠ છે. અને આપણે કલયુગમાં એ જ આપણા માટે બહુ જ સારું છે. કારણ કે આવી સાધના અને તપસ્યા આપણે આ કલયુગમાં કરી શકવાના નથી. એટલે કે ભક્તિયુક્ત કર્મ આપણે કરવાના છે. અને આના ઉપર જ કહી શકીએ આપણે કે આખો 5મો અધ્યાય છે ને આ જે કર્મયોગ છે આધારિત છે. એટલે કે કેવી રીતે આપણે કર્મમાં અકર્મ જોવાનું છે અથવા તો આપણે કેવી રીતે બધા કર્મોને આપણે કૃષ્ણભાઈ ભાવના યુક્ત થઈને દરેકે દરેક કર્મમાં આપણે પ્રવૃત્ત થવાનું છે. એટલે કે નિષ્કામ કર્મયોગ પ્લસ ભક્તિ, એ જ આપણા માટે સર્વશ્રેષ્ઠ છે, જેમ અહીંયા ભગવાન આપણને બતાવે છે. હવે ભગવાન આપણને આગળના શ્લોકમાં કહે છે, તો ત્રીજા શ્લોકમાં કહે છે આગળ. હવે આપણે જોશું કે આ બધી ચીજ ભગવાન આપણને સરસ રીતે આપણને ક્લિયર કરશે કે કેવી રીતે આપણે આવી રીતે નિષ્કામ કર્મયોગ અને સાથે સાથે ભક્તિમાં પ્રવૃત્ત થઈને મુક્તિના પંથ ઉપર આપણે આગળ વધી શકીએ છીએ. અને એ પંથ ઉપર જ્યારે આપણે આગળ વધીએ તો કેવી રીતે આપણને સુખ શાંતિ ને બધું આપણને પ્રાપ્ત થાય છે. કારણ કે આ જ અધ્યાયના છેલ્લા શ્લોકમાં ભગવાન આપણને સરસ મજાની પીસ ફોર્મ્યુલા પણ આપશે. હવે જોઈએ આપણે આગળ વધીએ આના સંદર્ભમાં. અને આજે જે પ્રમાણે આપણે 16 શ્લોક કવર કરવાના છે. તો આ ત્રીજા શ્લોકમાં કહે છે ભગવાન, જે મનુષ્ય ન તો કર્મફળનો તિરસ્કાર કરે છે અને ન કર્મફળની ઈચ્છા રાખે છે, તેની નિત્ય સંન્યાસી જાણવો જોઈએ. એટલે કે સૌ પ્રથમ તો અહીંયા ભગવાન છે ને સંન્યાસીની પરિભાષા આપે છે આપણને. સંન્યાસી કોને કહેવાય? તો કે ભાઈ છોડો ઘર બાર અને ચલો હરિદ્વાર, એને સંન્યાસી ન કહેવાય. આ સંસારમાં રહીને આપણે બધા ગ્રહસ્થ છીએ, બધા પોતપોતાની જવાબદારી પાડીને અને એ રીતે પોતાનું આપણે નિત્ય કર્મ કરતા હોઈએ, નિયત કર્તવ્ય કર્મ કરતા હોઈએ અને સાથે સાથે ભગવાનની ભક્તિ કરતા હોઈએ અને આપણે જો કર્મફળની કોઈ ઈચ્છાથી કોઈ કર્મ આરંભ નહીં તો આપણે ભગવાન કહે છે કે એને નિત્ય સંન્યાસી જાણવો જોઈએ.
એટલે કે સંસારમાં રહીને પણ એ સંન્યાસીનું જીવન જીવી રહ્યો છે. એ રીતે ભગવાન આપણને અહીંયા બતાવે છે. અને પછી બીજી બે ચીજ જે આપણને એડ કરે છે, ડેફિનેટલી સૌથી પહેલા તો આપણે કોઈ કર્મફળની ઈચ્છાથી આરંભવાનું નથી પણ એ કર્મ, અને પણ ડેફિનેટલી ભગવાનની કૃપા થવાની છે આપણા ઉપર, તો એના પ્રત્યે આપણને ફળ મળવાનું છે. જે ભગવાન આપણને ત્રીજા અધ્યાયમાં કહે છે ને, કે આ બધા દેવી દેવતાઓ પણ આપણને કંઈક ને કંઈક પુરસ્કાર અથવા આપણને ઓલરેડી બધા આપણને પ્રાપ્ત ઉપહારો થયેલા છે. તો જે કાંઈ પણ કર્મમાં આપણે પ્રવૃત્ત થઈએ તો આપણને અલ્ટિમેટલી કંઈક રિઝલ્ટ તો મળવાનું જ છે, પરિણામ મળવાનું જ છે, ફળ મળવાનું જ છે. હવે એ જે ફળ આપણને મળે એ પણ આપણે ભગવાનની કૃપા સમજીને સ્વીકારવાનું છે. ઘણા લોકોને શું હોય કે મેં તો આટલી બધી મહેનત કરી, મહેનત કરવામાં કાંઈ બાકી નહોતું રાખ્યું, તેમ છતાં પણ મને આવી રીતે આમ ફળ મળ્યું, આ તો મારી એક્સપેક્ટેશનથી બહુ ઓછું છે. અથવા તો કોઈને એમ હોય કે ભાઈ તરત ફળ મળવાની ઈચ્છા હોય પણ બહુ લાંબા સમય સુધી ફળ ન મળે. અથવા તો કોઈ વિચારે કે ભાઈ મેં તો આવી રીતે ફળ મળ્યું, તો આ તો એનાથી આખું ઉલટું જ વિપરીત ફળ મળ્યું. એટલે કે ઘણીવાર એને ઓછાનો અભાવ લાગે કે ભાઈ ફળને આપણે કહીએ કે ભાઈ ના, આ તો બહુ ઓછું છે, મને મારી મહેનત પ્રમાણે આ બધું બરાબર નથી. અથવા તો મને તો તરત ફળ મળવું જોઈએ, મેં તો બધું કંઈ બાકી નથી રાખ્યું કરવામાં, કેમ આટલો વિલંબ થાય છે? અથવા તો માની લો કોઈ સ્ટુડન્ટ હોય, ઘણી મહેનત કરી હોય, સારી રીતે એક્ઝામ આપી હોય અને સારા એવા માર્ક્સ ધારતો હોય, પણ હોઈ શકે પરિણામ આખું કંઈક બીજું જ આવે, બહુ ઓછા ટકા મળ્યા હોય, કાં તો કોઈ પેપરમાં ફેલ પણ કહેવાય આપણે. આ રીતે કંઈક વિપરીત ફળ બી મળી શકે. તો ડેફિનેટલી આવા જે ફળ મળે એ પણ આપણે ભગવાનની કૃપા સમજીને સ્વીકારવાનું છે. હવે અહીંયા જે પ્રમાણે ભગવાન કહે છે ને કે કર્મફળનો તિરસ્કાર કરે છે, એટલે કે ન તો કર્મફળનો તિરસ્કાર કરે છે. એટલે કે જે ફળ આપણને પ્રાપ્ત થાય છે, ભલે આપણે ફળની ઈચ્છા નથી રાખી, પણ જે ફળ આપણને પ્રાપ્ત થાય છે એ આપણે ભગવાનની કૃપા સમજીને સ્વીકારવાનું. એમ નહીં કે એનો પણ આપણે અનાદર કરવાનો, એની ટીકા કરવાની, એની નિંદા કરવાની, આ તો આમ ન થવું જોઈએ, આવી રીતે થવું જોઈએ, આ બરાબર નથી, આ ખોટું થયું છે. આવી રીતે આપણે જો ફળ પ્રત્યે આપણે કહીને કે આપણું દ્રષ્ટિકોણ હોય, એટલા માટે ભગવાન કહે છે કે ન તો કર્મફળનો તિરસ્કાર કરે છે. કારણ કે ભગવાનને ખબર છે કે ભાઈ મારા ભક્તને શું જોવે છે, ક્યારે જોવે છે ને કેટલું જોવે છે. આપણે ખોટી ઈચ્છા અને અપેક્ષા કરીએ છીએ. એટલે ડેફિનેટલી પહેલા આપણે કર્મફળની ઈચ્છા બી નથી રાખવાની, અને જે ફળ આપણને મળે ભગવાનની કૃપા સમજીને આપણે સ્વીકારીને એ પણ આપણે ભગવાનને અર્પિત કરવાનું છે. એટલે કે છે, હે મહાભાવ અર્જુન, આવો મનુષ્ય, એટલે કે આવી ભાવના અને આવા દ્રષ્ટિકોણથી જો આપણે કર્મમાં પ્રવૃત્ત થઈએ, તો કે છે આવો મનુષ્ય સર્વ દ્વંદ્વોથી રહિત થઈને ભૌતિક બંધનને સહજમાં પાર કરીને સંપૂર્ણપણે મુક્ત થઈ જાય છે. એટલે કે જસ્ટ આપણો કાર્ય કરવાની પદ્ધતિ અને કાર્ય કરવાનું દ્રષ્ટિકોણ જો આપણે બદલી દઈએ, તો અહીંયા ભગવાન કહે છે કે આવા બધા દ્વંદ્વો આપણને રહેતા જ નથી. વધારે મળ્યું, ઓછું મળ્યું, સારું મળ્યું, ખરાબ મળ્યું, આવી રીતે મળ્યું, એની બદલે એવી રીતે મળ્યું, સુખ દુઃખ, શુભ લાભ, આ બધા દ્વંદ્વો છે. એ દ્વંદ્વોથી આપણે પણ પરે થઈ જઈએ છીએ. અને ડેફિનેટલી આવો કર્મ જે આપણને છે એ બંધન કરતા થતા નથી, અથવા તો આપણા મુક્તિ કરતા માર્ગમાં આપણને બહુ સહાયરૂપ થાય છે. હવે પછી ભગવાન આવી રીતે આપણો દ્રષ્ટિકોણ અને કેવી કરવાની કાર્યની પદ્ધતિ સમજાવ્યા પછી ચોથા શ્લોકમાં કહે છે, અજ્ઞાની મનુષ્યો જ ભક્તિ, સેવા અથવા કર્મયોગને ભૌતિક જગતના પૃથ્થકરણમત અભ્યાસ સંખ્યાથી ભિન્ન કહે છે. એટલે કે જે ભગવાને કીધું હતું ને, આ જવાબરૂપી પહેલા શું કીધું કે ભાઈ મુક્તિ માટે તો કર્મનો ત્યાગ અને ભક્તિયુક્ત કર્મ બંને જરૂરી છે. એટલે કે એના સંદર્ભમાં અહીંયા ભગવાન ઓર સ્પષ્ટીકરણ કરીને કહે છે કે આ જે બે માર્ગને લોકો અલગ અલગ સમજે છે એ અજ્ઞાની છે. પણ જેઓ વાસ્તવમાં જ્ઞાની છે તેઓ કહે છે કે મનુષ્ય આમાંથી કોઈ એક માર્ગનું સારી રીતે અનુસરણ કરે છે, તે બંનેનું ફળ પ્રાપ્ત કરી શકે છે. એટલે કે બંનેનું ફળ તો એક જ છે, ખાલી રસ્તા અલગ અલગ છે. એટલે કે જોવાનો દ્રષ્ટિકોણ બધાનો અલગ અલગ છે. પણ જે જ્ઞાની મનુષ્ય હોય છે એ જાણે છે કે ભાઈ જે માણસ કોઈ પણ રસ્તામાં જશે, અલ્ટિમેટલી એને ફળ તો એક જ મળવાનું છે, કે ભાઈ મુક્તિ મળવાની છે. એટલે કે આવી રીતે જે જ્ઞાની માણસનો દ્રષ્ટિકોણ એ આવી રીતે બે સાંખ્ય યોગ અને ભક્તિયુક્ત કર્મયોગને અલગ અલગ જોતો નથી, પણ બે રસ્તા જે છે એમાં ઘણો બધો ફરક છે. આપણે એક રસ્તો જે સાંખ્ય યોગનો છે બહુ જ કઠિન છે, આકરો છે, અને આ કળિયુગમાં આપણે નિભાવી ન શકાય એવો છે. અને એમાં આપણે સફળતાના પણ આપણે કહી શકીએ કે ભાઈ કોઈ ગેરંટી નથી. પણ આ ભક્તિ યોગ જેવો છે, જેમાં આપણે સરસ રીતે એના આચરણ કરી શકીએ છીએ. આ સંસારમાં રહીને આપણે બધું કઈ છોડી છાડીને બીજે જવાની જરૂર રહેતી નથી. અને અહીંયા રહીને જ આપણે આપણા નિયત કર્તવ્ય કર્મ કરીને ભગવાનની ભક્તિ એડ કરીને આપણે એમાં આગળ વધી શકીએ છીએ. અને આમાં સક્સેસ રેશિયો આપણે કહી શકીએ કે ભાઈ સફળતાની ગેરંટી છે. કારણ કે આમાં છે ને વિચલિત થવાનો કોઈ પ્રશ્ન નથી. ત્યારે સાંખ્ય યોગમાં શું છે, વિચલિત થાય ને
તો એની બધી આપણે કહી શકીએ કે સાધનાનું એને ફળ આપણને જરાય ન મળી શકે. પણ આમાં શું છે, એકવાર ભક્તિભાવમાં આગળ વધે ને તો એ જ આપણી શુદ્ધિકરણની પ્રક્રિયા છે. આપણે ઓર ને ઓર આપણી આત્મા શુદ્ધ થતી જશે, અથવા તો આપણે આધ્યાત્મિક જ્ઞાનમાં પ્રવૃત્ત થતા રહેશું, અને આપણે સરસ રીતે આપણે એ માર્ગમાં આગળ વધતા રહેશું, અને આપણો સફળતાના કહીએ કે ચાન્સીસ પણ આપણે બહુ વધારે ઉત્તમ થઈ જાય છે. એટલે કે આ બે રસ્તા અલગ છે, પણ બંનેનું ફળ એક જ છે. અને જે બે રસ્તાને અલગ સમજે છે અજ્ઞાની છે, પણ જે બે રસ્તાને સેમ સમજી જાય છે અને એ પ્રમાણે જે સારા અથવા જે સરળ રસ્તો છે, અને કલયુગમાં એ જ આપણે કહીએ કે ભાઈ નિર્ધારિત થયેલો છે આપણા માટે, એનું અનુસરણ કરે છે, એ જ્ઞાની માણસ છે, અને એને પણ એ ફળ પ્રાપ્ત થાય છે. હવે પછી ભગવાન આપણને 5મા શ્લોકમાં કહે છે કે જે માણસ, જે મનુષ્ય જાણે છે કે પૃથ્વકારાત્મક અધ્યયન સાંખ્ય દ્વારા જે સ્થાન પ્રાપ્ત થાય છે તે જ ભક્તિ દ્વારા પણ પ્રાપ્ત કરી શકાય છે. અને તેથી જે મનુષ્ય સાંખ્ય યોગ તથા ભક્તિ યોગની એક સમાન ભૂમિકા પર રહેલા જુએ છે, એટલે કે ફળને એક રીતે જોવે છે અને રસ્તા અલગ અલગ છે, તે જ વસ્તુને યથાર્થ રીતે જોવે છે. આ ચીજ આપણે આગલા શ્લોકમાં સરસ રીતે ડિસ્કસ કરી કે ડેફિનેટલી આ સાચો જ્ઞાની માણસ છે, કે રસ્તા અલગ છે અને આપણે કયો રસ્તો અપનાવવો એ પણ જાણે છે, અને એ રસ્તામાં પોતે પ્રવૃત્ત થઈને પોતે આગળ વધે છે. તો એ ભગવાન કહે છે કે સાચું વાસ્તવિક જ્ઞાન છે, અને એને યથાર્થ રૂપે બધું જોવે છે. હવે ભગવાન 6ઠા શ્લોકમાં આપણને કહે છે કે ભગવત ભક્તિમાં જોડાયા વિના કેવળ સમગ્ર કર્મોનો પરિત્યાગ કરવા માત્રથી કોઈ મનુષ્ય સુખી થઈ શકતો નથી. હવે જે ભગવાન આપણને કીધું ને, નિત્ય સંન્યાસીની સાથે સાથે હવે ભગવાન આ સુખને કનેક્ટ કરીને બતાવે છે આપણને, કે જો આપણે નિત્ય કર્મ કરતા રહીએ અને સાથે સાથે આપણે ભગવાનની ભક્તિ એડ કરીએ, તો ડેફિનેટલી આપણે સુખ અને શાંતિમાં રહી શકીએ છીએ, આ સાંસારિક જીવનમાં બી. પણ જે લોકો માની લો આ બધું છોડી છાડીને ક્યાંક આપણે જંગલમાં જઈને કે એવી કોઈ તપસ્યામાં એવા કોઈ જગ્યાએ જઈને પ્રવૃત્ત થાય છે, ક્યાં પણ એની પાછી ઇન્દ્રિયો કોઈ બીજા આપણે કહી શકીએ કે વિષયોમાં પ્રવૃત્ત થઈ શકે છે, અને એને સુખ ચેનથી બેસવા દેતું નથી, અથવા તો એને સુખ ત્યાં પણ પ્રાપ્ત થતો નથી. અને કારણ કે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થયેલો નથી. આપણે કહી શકીએ એ લોકો નિરાકાર અને નિર્વિશેષ રૂપમાં ભગવાનને પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે, અને એવી રીતે સંપૂર્ણ રીતે ઇન્દ્રિય ઉપર કાબુ મેળવો આજની તારીખમાં બહુ જ ડિફિકલ્ટ છે. અને આના સંદર્ભમાં આપણે થોડું ઘણું આપણે કહી શકીએ કે ભાઈ નિરાકાર અને નિર્વિશેષ સાથે જે લોકો પરોપકારી વૃત્તિમાં પ્રવૃત્ત થયેલા હોય છે ને, એ પણ આપણે થોડા ઘણા આપણે સંદર્ભમાં લઈ શકીએ. ઘણા લોકો એવા હોય છે કે ભાઈ હું તો બધા સારા કાર્ય કરું છું ને, લોક કલ્યાણના કાર્ય કરું છું ને, પરોપકારી કાર્ય કરું છું ને, એ જ મારું કાર્ય છે, આ જ મારું કર્મ છે. તો ડેફિનેટલી આવી રીતે પણ કાર્ય જે કરતા હોય છે એના સંદર્ભમાં પણ તમને ખ્યાલ હોય તો લેવલ 1માં આપણે નૃગ રાજાની સ્ટોરી લીધેલી હતી. કારણ કે પ્રમાણે ભગવાને શું કીધેલું છે આપણને, નિષ્કામ કર્મની સાથે જો ભક્તિ યોગ એડ કરીએ ને, તો જ એ કર્મ છે ને આપણને બંધન કરતા નથી થતા, અને એનાથી આપણે લિપ્ત બી નથી થતા. પણ જો ખાલી નિષ્કામ કર્મ કરીએ, જે પ્રમાણે નૃગ રાજા કર્યું હતું, અને હોઈ શકે પુણ્ય કમાવાની ઈચ્છાથી બધું એ ગાયોનું દાન આપતા હતા, પણ ક્યાંક ને ક્યાંક જે પ્રમાણેમાં દોષો રહેલા હોય છે, જાણતા અજાણતા કોઈ પણ આપણે જે પાપ કર્મ થઈ જાય છે, તો એ આપણને બંધન કરતા થઈ જાય છે અને આપણને લિપ્ત કરે છે. એટલે કે ડેફિનેટલી જે પ્રમાણે ભગવાન આપણને સ્પષ્ટ કરીને કહે છે કે ભગવત ભક્તિમાં જોડાયા વિના કેવળ સમગ્ર કર્મનો પરિત્યાગ કરવાથી કોઈ મનુષ્ય સુખી થઈ શકતો નથી. એટલે કે ડેફિનેટલી નિષ્કામ કર્મની સાથે સાથે આપણે ભક્તિ એડ કરવી જરૂરી છે જ, તો જ આપણને બંધન કરતા નથી થતું, અથવા તો એમાં કોઈ રહેલા પાપથી પણ આપણે લિપ્ત નથી થતા. એટલા માટે કહે છે પરંતુ ભક્તિમય સેવામાં પરોવાયેલો વિચારશીલ મનુષ્ય પરમેશ્વરને તરત જ પ્રાપ્ત કરે છે. એટલે કે આવી રીતે જો આપણે કર્મ કરીએ અને ભક્તિ એડ કરીને કરીએ, તો ડેફિનેટલી આપણને પરમેશ્વર પ્રાપ્ત કરવા માટે બહુ સુવિધા થઈ જાય છે, બહુ સરળ થઈ જાય છે આપણો માર્ગ, આપણે કહી શકીએ. અને એને આચરણ કરવામાં પણ આપણને બહુ આનંદ આવે છે અને બહુ સુખ આપણને પ્રાપ્તિ થાય છે. તો અહીંયા આપણે આ પહેલો વિભાગ કમ્પ્લીટ થાય છે. અર્જુનનો પ્રશ્ન જોયો, અને એના ભગવાન સંદર્ભમાં ભગવાન જે સ્પષ્ટીકરણ રૂપમાં એકદમ ડિટેઇલમાં આપણને સમજાવે છે કે બે રસ્તા અલગ છે, કયો રસ્તો આપણે અપનાવવો એ આપણા ઉપર છે, સરળ રસ્તો આપણે અપનાવવો જોઈએ, ભક્તિ માર્ગનો રસ્તો અપનાવવો જોઈએ, અને એવી રીતે સાથે સાથે આપણે જો કરીએ તો આપણને સુખ મળે છે, અને એ કર્મ જે છે આપણા બંધન કરતા થતા નથી, અથવા તો મુક્તિ પંથમાં આપણને બહુ સહાયરૂપ થાય છે, અને તરત જ આપણને પરમેશ્વરની પ્રાપ્તિ કરવામાં આપણને બહુ મદદરૂપ થાય છે. હવે આપણે જોશું કે આ નિષ્કામ કર્મયોગ આપણે જે કરીએ છીએ એની ઓળખાણ શું, આપણે એને પારખવું કેવી રીતે, કે જે કાંઈ પણ કર્મમાં આપણે પ્રવૃત્ત થયેલા છે, તો એના આપણે અંદરમાં આપણો ભાવ કેવો આવવો જોઈએ, કર્મ કરતી વખતે આપણો એટીટ્યુડ અથવા દ્રષ્ટિકોણ કેવો હોવો જોઈએ, અને સાથે સાથે આપણે કેવી રીતે પ્રવૃત્ત થવું જોઈએ.
આપણે શું કર્મફળની આશા નથી રાખવાની, કર્મફળ પર ભગવાનને સમર્પિત કરવાનું છે શું? તો શું આપણે જેમ તેમ કામ કરી નાખવાનું? તો કે ના, સંપૂર્ણ રીતે, એટલે કે કામ કરવાની પદ્ધતિ કેવી હોવી જોઈએ, કામ કરવા પ્રત્યેનો દ્રષ્ટિકોણ આપણો કેવો હોવો જોઈએ, અને આપણે શું કામ એ કામ કરીએ છીએ એમાં શું ભાવના આપણી હોવી જોઈએ, અને અંતમાં આપણને જે પરિણામ મળે છે એ પરિણામનું પણ આપણે શું કરવાનું અને કેવી રીતે પરિણામ અથવા ફળને આપણે સ્વીકારવાનું, એના સંદર્ભમાં ભગવાન આપણને 7 થી લઈને 12મા શ્લોક એટલે કે 6 શ્લોકમાં આ બધી પ્રક્રિયા આપણને બતાવે છે. તો હવે આપણે એ જોઈએ તો 7મા શ્લોકમાં ભગવાન કહે છે કે જે મનુષ્ય ભક્તિ ભાવે કર્મ કરે છે. હવે એક ચીજ કમ્પ્લીટ થઈ ગઈ છે, આપણે સમજી લીધું કે નિષ્કામ કર્મની સાથે ભગવાનની ભક્તિ એડ કરવાની જ છે. ચાલો હવે એવા ભાવનાથી આપણે કર્મ કરવામાં આપણે પ્રવૃત્ત થઈ ગયા. એટલે કે છે કે જે મનુષ્ય આવી રીતે ભક્તિ ભાવે કર્મ કરે છે, જે વિશુદ્ધ આત્મા છે. વિશુદ્ધ આત્મા શું? રાગ, દ્વેષ, ક્રોધ કાંઈ નહીં, અહંકાર કાંઈ નહીં. બધા આપણે જીવોને આપણે આત્માનો જ વાસ જોઈએ, ભગવાનના અંશ તરીકે જોઈએ. આવી બધું જો આપણને જ્ઞાન હોય, એટલે કે આવી રીતે દિવ્ય જ્ઞાન પ્રાપ્ત કરીને આવી રીતે કર્મમાં પ્રવૃત્ત થઈએ તો એને ભગવાન કહે છે કે વિશુદ્ધ આત્મા છે. અને જે પોતાના મન તથા ઇન્દ્રિયોને વશમાં રાખે છે, સંપૂર્ણ રીતે પોતાના ઇન્દ્રિયોને વશમાં રાખેલી છે, ઇન્દ્રિયોના વિષયોને પોતાના કાબુમાં કરી લીધા છે, તો તે સૌને પ્રિય હોય છે અને બધા જીવો તેને પ્રિય હોય છે. એટલે કે આવી રીતે જે મનુષ્ય કામ કરતો હોય, તમે જો એ માણસ બધાને ગમતો હોય તમારે, અને એવો મનુષ્ય હંમેશા કાર્યરત રહેતો હોવા છતાં, એટલે કે ડેફિનેટલી 100% ઓલવેઝ એક્ટિવ રહે છે આપણે, અને કદાપી લિપ્ત થતો નથી. શેનાથી લિપ્ત થતો નથી એ પણ ભગવાન આપણને સરસ રીતે સમજાવેલું છે. પણ આગળ આપણને એક સરસ મજાની કમ્પેરિઝન આપીને આપણને સમજાવશે કે આપણે કેવી રીતે પાપ કર્મથી આપણે લિપ્ત થતા નથી, અથવા તો પાપ કર્મથી આપણને બંધન કરતા બી થતા નથી. તો આગળ આપણને 8મા અને 9મા શ્લોકમાં ભગવાન કહે છે દિવ્ય ભાવનામાં રહેલો. દિવ્ય ભાવના એટલે કઈ? તો કે ભાઈ આવી રીતે બધું આપણે દિવ્ય જ્ઞાન પ્રાપ્ત કરેલું છે, અને એ દિવ્ય જ્ઞાન પ્રાપ્ત કરવાના હિસાબે આપણને ખબર પડી ગઈ છે કે આપણે આપણી ઇન્દ્રિયો પર વશમાં રાખવાની છે, ઇન્દ્રિયોના વિષયો પર કાબુ મેળવવાનો છે, આપણે 100% હંમેશા કાર્યરત રહેવાનું છે, કર્મમાં પ્રવૃત્ત રહેવાનું છે, નિષ્કામ ભાવે કર્મ કરવાનું છે, ભગવાનની ભક્તિ કરવાની છે. એટલે આ બધું થયું આપણે દિવ્ય ભાવના. એટલે કે કર્મ કરતી વખતે આપણી કેવી ભાવના હોવી જોઈએ એ ભગવાન અહીંયા સ્પષ્ટ કરે છે. પહેલા આપણને શું સમજાવ્યું? આગલા શ્લોકમાં આપણને શું કીધું ભગવાને? કે ભાઈ કર્મ કરતી વખતે આપણે કેવી રીતે સુખપૂર્વક રહી શકીએ છીએ, અથવા તો આવી દિવ્ય ભાવનામાં રહીને આપણે આગળ વધી શકીએ છીએ. એ છે કે મનુષ્ય જોતો, સાંભળતો, સ્પર્શ કરતો, સૂંઘતો, ખાતો, ચાલતો, સૂતો તથા શ્વાસ લેતો હોવા છતાં પોતાના અંતરમાં હંમેશા જાણતો હોય છે કે હકીકતમાં તે પોતે કશું કરતો નથી. શેના કારણે થાય છે? આ બધું ત્રિગુણી માયાના કારણે થાય છે. એ પણ એક દિવ્ય જ્ઞાનનો પાઠ છે આપણે, જે ભગવાને આપણને 2 અને 3 અધ્યાયમાં સ્પષ્ટ કરી દીધું છે. બોલતા, ત્યાગ કરતા, ગ્રહણ કરતા કે આંખો ખોલતા તથા મીચતા પણ તે સદા જાણતો હોય છે કે માત્ર ભૌતિક ઇન્દ્રિયો જ પોતપોતાના વિષયોમાં પરોવાયેલી રહે છે અને પોતે સર્વથી અલિપ્ત છે. એટલે કે ડેફિનેટલી પોતે આત્મસંયમી થઈ ગયો છે, આત્મજ્ઞાન કેળવેલું છે, અને આ પ્રમાણે દિવ્ય જ્ઞાન કેળવી લીધેલું છે. અને ખાલી જે કાર્યમાં પ્રવૃત્ત થાય છે ને, આપણે કહી શકીએ કે આપણે જેમ એક મશીન હોય ને, અથવા રોબોટ હોય તમારે, એની તમે સ્વિચ ચાલુ કરો અને કનેક્શન જોડો એટલે કેવી રીતે કાર્યરત થઈ જાય. અથવા તો જેમ કે કોઈ નાનકડું રમકડું હોય, બાળક જેનાથી રમતું હોય, તમે એને ચાવી ભરાવો અથવા એની ઓન કરો તો કેવું, કાં તો કંઈક ને કંઈક વગાડતું હોય, કાં તો ચાલતું હોય, કે કાંઈ પણ એવી એક્ટિવિટી કરતું હોય. પણ શું છે, એ બધું એવી જ રીતે આપણું શરીર પણ છે ને, આવી રીતે એક સ્વિચ આપણે ચાલુ કરી દઈએ કે ચાલો મારે કાર્ય આ કરવાનું છે, એટલે કે આપણું શરીર પણ ઓટોમેટિકલી આ બધી કાર્યમાં આપણે પ્રવૃત્ત થઈ જાય, જસ્ટ લાઈક રોબોટ અથવા એ ચાવીવાળા રમકડાની જેમ આપણે કહી શકીએ. પણ આપણે જાણીએ છીએ કે આ બધું શું છે, તો કે ભાઈ ઇન્દ્રિયનું કામ કરે છે, ત્રિગુણી માયાનું કામ કરે છે, અને આપણે પોતે આત્મસંયમી અને આત્મજ્ઞાનમાં હોઈએ છીએ, અને આવી દિવ્ય ચેતના અથવા દિવ્ય ભાવનામાં આપણે રહેલા હોય છે, તો ડેફિનેટલી આપણે બધાથી આપણે અલિપ્ત રહી શકીએ છીએ. કોઈ ચીજ આપણને ટચ કરી શકતી નથી. તો એ જ ભગવાન આપણને સરસ રીતે દાખલો આપીને સમજાવે છે, કમ્પેરિઝન આપીને કહે છે કે જે મનુષ્ય કર્મફળ પરમેશ્વરને સમર્પિત કરીને, એટલે કે કર્મફળ શું છે, આપણે ભગવાનને સમર્પિત કરવાનું છે, અને એનો કોઈ તિરસ્કાર કરવાનો નથી. કેવી રીતે તિરસ્કાર થાય છે એ પણ આપણે જાણી લીધું આગલા શ્લોકોમાં. એટલે કે આવી રીતે આપણે જે ફળ આપણને પ્રાપ્ત થાય છે એને પ્રેમપૂર્વક ભગવાનની કૃપા સમજીને આપણે સ્વીકારીએ છીએ, અને એ પણ આપણે ભગવાનને અર્પિત કરીએ છીએ કે ભગવાન તમારી કૃપાથી જ આ મને મળેલું છે. તમને અર્પિત કરીને એ પ્રમાણે પોતે એ ફળ થોડું ઘણું આપણે ભોગવે છે, અથવા તો પ્રસાદના રૂપમાં એને ગ્રહણ કરે છે. અને આવી રીતે આસક્તિ રહિત થઈને તે પોતાનું કર્તવ્ય કર્મ કરે છે. તે
જેમ કમળપુત્ર પત્ર જળથી અસ્પૃશ્ય રહે છે તેમ પાપ કર્મોથી અલિપ્ત રહે છે. એટલે કે આપણને કમળના ફૂલની એક્ઝામ્પલ અને કમ્પેરિઝન આપીને આપણને બતાવે છે. કમળ આપણે જાણીએ છીએ પાણીમાં હોય છે અને કાદવમાં હોય છે. તેમ છતાં પણ જ્યારે આપણે કમળ લઈએ, નથી એમાં પાણી આવતું કે નથી કાદવ આવતો. પાણી માની લો થોડી એની પંખડી ઉપર રહેલું બી હોય ને, તો એની પંખડી આપણે કે ની જાતની ઇન્સ્યુલેટેડ હોય છે. આપણે એક સરસ મસાજનું એના ઉપર કોટિંગ હોય છે. આપણે એ પાણી પણ ઓટોમેટિકલી છે ને સરકી જાય. તો એવી જ રીતે આપણે જે કર્મમાં પ્રવૃત્ત થયેલા હોય છે, કંઈક ને કંઈક દોષો રહેલા હોય, જાણતા અજાણતા કંઈક ને કંઈક પાપ કર્મ થઈ જાય, તો જે પેલું પાણી કેવી રીતે સરકી જાય એ પંખડી ઉપરથી, કમળની પંખડી ઉપરથી, એવી રીતે આ પાપ કર્મો પણ આપણને અડ્યા વગર, ટચ કર્યા વગર આપણા ઉપરથી નીકળી જાય, અથવા તો આપણે એનાથી અલિપ્ત રહી શકીએ અને આપણે એનાથી શુદ્ધ રહી શકીએ. આવી રીતે સરસ મજાની કમ્પેરિઝન આપીને ભગવાન આપણને બતાવે છે. અને કમળનું પુષ્પ જેમ આપણે કાદવમાંથી ઉપાડીએ છીએ, પણ આપણા હાથમાં કાદવ આવે છે, સરસ મજાની દાંડીની સાથે કેવું સરસ આપણે કમ્પ્લીટ આપણે કમળનું ફૂલ આપણા હાથમાં આવે છે. તેવી રીતે કોઈ પણ આપણે પાપ કર્મથી આપણે લિપ્ત થતા નથી. અને જાણતા અજાણતા પણ જો કંઈ થઈ જાય, તો જેમ પાણી કેવી રીતે સરકી ગયું, એવી રીતે આપણે એનાથી બચેલા રહીએ છીએ, અથવા તો ઇન્સ્યુલેટેડ આપણે રહીએ છીએ. હવે પછી ભગવાન આગળ આપણને 11મા શ્લોકમાં બતાવે છે કે ભાઈ આ કર્મ કરવા પ્રત્યે આપણો દ્રષ્ટિકોણ કેવો હોવો જોઈએ. શું આપણે જેમ તેમ કામ કરી નાખવાનું? તો કે ના. અથવા તો શું કામ કરવાનું, એનો પણ આપણને ઉદ્દેશ પણ બતાવે છે. એટલે 11મા શ્લોકમાં કહે છે, યોગીજનો અનાસક્ત થઈને શરીર, મન, બુદ્ધિ અને ઇન્દ્રિયો દ્વારા પણ કેવળ આત્મશુદ્ધિના હેતુ માટે કર્મ કરે છે. એટલે કે જો પોતે પોતાનું 100% એ કર્મમાં આપે છે. પહેલા તો એને કર્મફળની ઈચ્છા નથી રાખી. એને ખબર છે તેમ છતાં હું આ કાર્યમાં પ્રવૃત્ત થાઉં છું. કાર્યમાં પ્રવૃત્ત થઈને જે ફળ મળે છે એ પણ જેમ આપણે આગલા શ્લોકોમાં સમજ્યા ભગવાનને સમર્પિત કરી દે છે. કોઈ જાતનો દ્વેષ ભાવના કે કોઈ જાતનો તિરસ્કાર ભાવના બી નથી. ઉલટાને ભગવાનની કૃપા માને છે અને આવી રીતે ભગવાનને સમર્પિત કરીને પોતે ફળ મેળવે છે. તો હવે આના માટે એટલે કે કમ્પ્લીટ રીતે અનાસક્ત છે, તો એના માટે ભગવાને સૌથી પહેલા શબ્દો વાપરે છે યોગીજનો છે. કારણ કે એ લોકો બધા ભગવાનની સાથે પ્રક્રિયામાં કેવી રીતે જોડાવી જાણેલું છે અને આવું દિવ્ય જ્ઞાન પ્રાપ્ત કરેલું છે, એટલા માટે યોગીજનો કહે છે. અને આવી રીતે અનાસક્ત થઈને હવે તમે જો અહીંયા ભગવાન આપણને અહીંયા બતાવે છે કે કેવી રીતે આપણો દ્રષ્ટિકોણ હોવો જોઈએ કામ કરવા પ્રત્યે, ફળની આસક્તિ રાખ્યા હોવા છતાં બી. શરીર, મન, બુદ્ધિ અને ઇન્દ્રિયો, એટલે કે આપણું 100% એ કામ આપણે કરવામાં આપણે આપવાનું છે. કોઈ શારીરિક લેબર આપણે કરવાનું હોય તો શરીરથી આપણે બધું કામ કરવાનું. કોઈ ચીજમાં આપણે મન લગાડીને કામ કરવાનું હોય, જેમ કે માની લો વિદ્યાર્થી હોય, એ મન લગાડીને વાંચે તો જ એને બધું યાદ રહે. હવે એ શું છે કે ભાઈ મને આટલા પર્સન્ટેજ જોવે છે, એના માટે મારે આટલી મહેનત કરવી પડશે, એવા ભાવથી જો એ પોતાની સ્ટડીને બધું કરતો હોય, એટલે કે એનું ધ્યાન શું છે, કેન્દ્રિત થઈ જાય છે એ લક્ષ્ય ઉપર, નહીં કે એનું જે ભણવાનું છે એના ઉપર. અને આવી રીતે ફળની પ્રાપ્તિ માટે લક્ષ્ય ઉપર જ્યારે કેન્દ્રિત કરીને કરે છે, ત્યારે આપણે હોઈ શકીએ કે એનું મન જે છે ને એ 100% પોતાના સ્ટડી ઉપર નથી આપી શકતો, પણ એ ખાલી સમજે છે કે મારે આટલા ટકા મેળવવા છે બસ. એટલે કે માની લો પણ હવે ફળને તમે હટાવી દો, તમારી ઈચ્છા હટાવી દો, આકાંક્ષા હટાવી દો, અને એવી રીતે તમે 100% તમારી જો તમારી ઇન્દ્રિયો, તમારું મન એ બધી સ્ટડીમાં તમે રોકી શકો, તો કહી શકો કે તમે વધારે સારી રીતે આપણે એને ભણી શકીએ એ વિદ્યાર્થી આપણે. એટલે કે 100% મન આપણે એમાં લગાડીને પોતે કરી શકીએ. કોઈક કાર્યમાં આપણને સારી રીતે બુદ્ધિ લગાડવાની હોય, આપણે આપણું જે જ્ઞાન ને બધું પ્રાપ્ત કરેલું હોય એને એપ્લાય કરીને આપણે એમાં બુદ્ધિ લગાડીને આપણે કામ કરવું પડે આગળ, તો ડેફિનેટલી આપણે આપણી બુદ્ધિ પણ એમાં 100% લગાડવાની છે. અલગ અલગ ઇન્દ્રિયો એટલે કે કર્મેન્દ્રિયો પણ આપણે જો જરૂર પડે, જ્ઞાનેન્દ્રિયો જરૂર પડે, તો એ પણ આપણે એમાં કરીને આપણે એમાં પ્રવૃત્ત થવાનું છે. એટલે કે આપણે ઢીલ નથી છોડવાની કોઈ કામમાં. 100% આપણું કહે ને કે માઇન્ડ, બોડી, સોલ બધી ચીજ આપણે આપીને એ કાર્યમાં પ્રવૃત્ત થવાનું છે. સાથે સાથે ફળની ઈચ્છા પણ નથી રાખવાની. અને આવી રીતે જો આપણે કરીએ તો ત્યારે કહે છે કે દ્વારા કેવળ આત્મા શુદ્ધિના હેતુ માટે કર્મ કરે છે. એટલે કે એ બધું કર્મ કરવા પાછળ એ લોકોનો હેતુ શું હોય છે, મોટિવેશન શું હોય છે, તો કે ભાઈ કન્ટિન્યુઅસલી આત્મશુદ્ધિ માટે. આત્મશુદ્ધિના હેતુ માટે એટલે કે એક જાતનું છે ને મોટિવેશન છે. મોટિવેશન શું છે, તમે જો ક્યારેક આપણે સવારના ઉઠીએ છીએ તો આપણે એકદમ ફૂલ્લી એનર્જેટિક હોઈએ છીએ, અને ક્યારેક સવારના ઉઠીએ છીએ તો આપણને કેવી આળસ લાગે છે. એટલે કે આ મોટિવેશન પણ છે ને હંમેશા 100% કોન્સ્ટન્ટ નથી રહેતો. એ જેમ આપણે લિફ્ટ હોય ને એવી રીતે ઉપર નીચે થયા રાખે છે. ક્યારેક આપણે હાઈલી એનર્જેટિક પૂરા પાવરફુલ ચાર્જ હોઈએ, ક્યારેક આપણે એકદમ ડાઉન હોઈએ. તો આના માટે ભગવાન કહે છે કે ભાઈ
હંમેશા આપણે આત્મશુદ્ધિના હેતુ માટે કાર્ય કરે છે. એટલે કે પોતાની જાતને હંમેશા ચાર્જઅપ રાખવા માટે. અને આવી રીતે ઓર ને ઓર, કારણ કે જો જેમ જેમ તમે આ કાર્યમાં પ્રવૃત્ત નહીં થાવ તો ત્રિગુણી માયા તો એનો કંઈક ને કંઈક ભાગ ભજવવાની જ છે. તમને ક્યાંક ને કંઈક એમાં તમને ફસાવવા માટે પોતે પ્રવૃત્ત થવાની જ છે. એટલે કે આપણે કન્ટિન્યુઅસલી આવી રીતે આમાં પ્રવૃત્ત થઈને આપણે આત્મશુદ્ધિ માટે આપણે આગળ વધવાનું છે. એવી રીતે અહીંયા ભગવાન બતાવે છે અને આપણું 100% આપવાનું છે. હવે ભગવાન આપણને 12મા શ્લોકમાં કહે છે કે આવી રીતે જે ભક્તિમાં સ્થિર થયેલો મનુષ્ય પરમ શાંતિ પામે છે. પહેલા આપણને શું કીધું કે સુખ પામે છે, હવે અહીંયા આપણને કહે છે શાંતિ પામે છે. કારણ કે તે પોતાના સર્વ કર્મના ફળ મને અર્પિત કરે છે. પરંતુ જે મનુષ્ય આ બધું જે આપણે અત્યાર સુધી સમજ્યા, જે જ્ઞાન મેળવ્યું અને જેવી ભાવનાથી, જેવા દ્રષ્ટિકોણથી કેવી રીતે આપણે કર્મ કરવું જોઈએ એ આપણને બતાવ્યું. પછી સાથે સાથે આપણે કેવી રીતે આપણે એફર્ટ આપવા જોઈએ, કેવા પ્રયાસો કરવા જોઈએ એ પણ આપણને બતાવ્યું. પણ જે આ બધું સમજતો નથી એટલા માટે કહે છે પરંતુ જે મનુષ્ય ભગવાન સાથે સંલગ્ન થતો નથી તથા જે પોતાના શ્રમના ફળનો લોભી છે તે બદ્ધ થઈ જાય છે. એટલે કે કંઈક ને કંઈક સકામ કર્મ પોતાના ઇન્દ્રિય તૃપ્તિ માટે, શરીર સુખ માટે, મોજ મસ્તી માટે, માણવા માટે બધું જો કર્મમાં પ્રવૃત્ત થાય છે તો ડેફિનેટલી એને નથી સુખ મળતું, નથી શાંતિ મળતી, પણ એનાથી ઉલટું એ બધા કર્મથી પોતે બદ્ધ થઈ જાય છે. સારા કર્મો હોય તો કદાચ હોઈ શકે થોડી ઘણી એની આગળ પ્રગતિ થાય, પણ એમાં જો પણ કંઈક ને કંઈક ભૂત ચાલતા કરતા કંઈક જાણતા અજાણતા પાપ કર્મો થઈ ગયા હોય તો એ પણ એને બંધન કરતા થઈ જાય. એટલે કે આગળ પ્રગતિ એના માટે બહુ જ ડિફિકલ્ટ થઈ જાય છે જો સકામ કર્મથી પોતે પ્રવૃત્ત થાય તો. એની બદલે આપણે આવા દિવ્ય જ્ઞાન અને નિષ્કામ ભાવથી જો આપણે પ્રવૃત્ત થાય તો એને શાંતિ બી મળે છે, સુખ પણ મળે છે અને એને મુક્તિના માર્ગ તરફ આગળ વધવામાં પણ બહુ મદદરૂપ થાય છે. એટલે કે આ રીતે અહીંયા બીજો વિભાગ આપણો કમ્પ્લીટ થાય છે. હવે ત્રીજા વિભાગમાં આપણે જોઈએ કે આ જે જ્ઞાન આપણે મેળવી લીધેલું અને એ જ્ઞાન મેળવીને આપણે જો આવી રીતે ભૌતિક કર્મમાં પ્રવૃત્ત થઈએ તો એની પાછળ અલગ અલગ 3 ટાઈપના કર્તા છે આપણે. તો એ 3 ટાઈપના આપણે કર્તા બી જાણી લઈએ. કારણ કે જેમ આપણે એક શ્લોકમાં જાણ્યું ને, ભગવાન આપણને કહે છે ને કે ચાલતો, ઉઠતો, બેસતો, સૂતો, સૂંઘતો, આ તે બધું કરતો, ખાલી એની ઇન્દ્રિયો જ કામ કરે છે પણ પોતે તો આત્મસંયમી હોય છે. તો આવી સ્થિતિ ક્યારે પ્રાપ્ત થાય છે અને કેવી રીતે પ્રાપ્ત થાય છે તો એ હવે ભગવાન આપણને આ શ્લોકમાં સમજાવશે. અલગ અલગ 16 શ્લોકમાં, એટલે કે 4 શ્લોકમાં બાકીના. તો સૌથી પહેલા ભગવાન કહે છે 13મા શ્લોકમાં કે જ્યારે દેહધારી જીવાત્મા, આપણે બધાને આ દેહ મળેલું છે, શરીર મળેલું છે, મનુષ્ય શરીર મળેલું છે અને એની અંદર આપણો આત્મા રહેલો છે, પોતાની પ્રકૃતિને વશમાં કરી લે છે. પ્રકૃતિને વશમાં કરવાનો મતલબ શું? તો કે ભાઈ ઇન્દ્રિયોના વિષયો પર કાબુ મેળવેલો. અને જે ગુણો દ્વારા પોતે પ્રભાવિત થાય છે વધારે, આપણે હોઈ શકીએ વધારે ને વધારે સતોગુણ અથવા એને પણ ત્રિગુણી માયાને પણ ઓળંગવાની કોશિશ કરે છે. એ અવસ્થા સુધી પહોંચેલો છે. એનો મતલબ આપણે કહી શકીએ પ્રકૃતિને વશમાં કરી લીધેલી છે અને મનથી બધા કર્મોનો પરિત્યાગ કરે છે. જો અહીંયા પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને શું કહે છે? મનથી બધા કાર્યનો, એટલે કે ડેફિનેટલી આપણી ઇન્દ્રિયો બધા કાર્યમાં પ્રવૃત્ત થયેલી હોય છે. જેમ આગલા શ્લોકમાં કીધું ને આપણને ચાલતો, ઉઠતો, સૂતો, બેસતો, ઊંઘતો, કરતો બધું હોય, પણ એ પોતે હંમેશા જાણે છે કે આ બધું તો ઇન્દ્રિયો દ્વારા થયેલું છે. એટલે કે એના મનમાં કોઈ એવી ઈચ્છા નથી અને એવી ઈચ્છા કેળવીને એ કાર્યમાં પ્રવૃત્ત થતો નથી અથવા તો ફળ મેળવવાની ઈચ્છાથી પણ એ કાર્યમાં પ્રવૃત્ત થતો નથી. એટલા માટે કહે છે પ્રકૃતિને વશમાં કરી લીધેલી છે અને મનથી બધા કાર્યોનો પરિત્યાગ કરી દીધેલો છે. હોઈ શકે બધી ભૌતિક રીતે ઇન્દ્રિયોમાં એ કાર્યમાં પ્રવૃત્ત થયેલો હોય, જેમ આપણે એક્ઝામ્પલ લીધો ને રોબોટ અથવા નાનકડા રમકડાનો, ત્યારે તે 9 દ્વાર વાળા નગર ભૌતિક શરીરમાં કશું કર્યા કે કરાવ્યા વગર સુખપૂર્વક રહી શકે છે. આપણા 9 દ્વાર વાળું આ જે શરીર છે જેને આપણે જાણીએ છીએ અલગ અલગ બધા આપણા મુખમાં આપણા 2 આંખ, 2 કાન, 2 નાક, પછી આપણે મોઢું અને નીચે આપણે ગુદા અને જુનેન્દ્રિય, જે 9 દ્વાર છે. આ રીતે 9 દ્વાર દ્વારા આપણા શરીરમાં, એટલે કે છે ને કે ગ્રામ્ય, એક રીતે આને શું કહેવાય, ઇન્દ્રિય ગ્રામ તરીકે કહેવાય છે. આપણા બધા ઇન્દ્રિયોનો એક આખો સમૂહ છે, આપણે ગામ બનેલું છે આપણે શરીર. અને એ શરીરમાં આપણે સુખપૂર્વક રહી શકીએ છીએ. ક્યારે? તો કે ભાઈ આ દિવ્ય જ્ઞાન પ્રાપ્ત કરીને અને આવી રીતે આપણે મનથી બધા કર્મોનો પરિત્યાગ કરી દીધેલો હોય ત્યારે. હવે પછી ભગવાન આપણને 14મા શ્લોકમાં આપણને બતાવે છે કે શરીર રૂપી નગરનો સ્વામી. ડેફિનેટલી આ બધું જે આપણને શરીર મળેલું છે, જેમ કીધું ને કે ઇન્દ્રિય ગ્રામ તરીકે, આવી રીતે એને વર્ણવવામાં આવે છે. એવો દેહધારી જીવાત્મા કર્મ ઉત્પન્ન કરતો નથી કે લોકોને કર્મ કરવા પ્રેરિત કરતો નથી અને નથી કર્મના ફળનું સર્જન પણ કરતો. આ બધું ભૌતિક પ્રકૃતિના ગુણો દ્વારા જ થાય છે. એટલે કે હવે જો અહીંયા બીજો એક કર્તા આવી ગયો. પેલો કર્તા કોણ?
તો કે ભાઈ આપણો જે દેહધારી જે જીવાત્મા છે, જ્યાં સુધી આપણે એમાં કઈ ઈચ્છા નથી કેળવતા ત્યાં સુધી આપણે એકદમ સંપૂર્ણ રીતે આપણે નિયત કર્તવ્ય કર્મ ને બધું એમાં ઇનએક્ટિવ રૂપમાં આપણે એમાં સામેલ થઈ શકીએ છીએ. પણ જેવી આપણે ઈચ્છા કેળવીએ છીએ ત્યારે પછી અહીંયા ત્રિગુણી માયાનો રોલ આવે છે આપણે અહીંયા. એટલે કે આ બીજા કર્તાના રૂપમાં છે આપણે. એટલે કે આ બધું જે આપણે જે ભગવાને આપણને બતાવ્યું હતું ને કે બધા કાર્યની પાછળનું કારણ શું છે, તો કે આ ત્રિગુણી માયા છે. બીજા અધ્યાયના 47મા શ્લોકમાં કીધું, ત્રીજા અધ્યાયમાં આપણને સમજાયું કર્મયોગમાં કે આપણે કર્તા ન માનવું જોઈએ, પણ આ બધા કાર્ય કોના દ્વારા થાય છે, તો કે ત્રિગુણી માયા દ્વારા થાય છે. એની પાછળ રહેલી આ ભગવાનની જે શક્તિ છે એના દ્વારા બધા કાર્ય ને બધું થતું હોય છે. એટલે કે એ ક્યારે? જ્યાં સુધી આપણે ઈચ્છા ન કેળવીએ ત્યાં સુધી. જેવી આપણે ઈચ્છા કેળવીએ એટલે પછી આ ત્રિગુણી માયા એકદમ એક્ટિવ થઈ જાય આપણે. અથવા તો પરમાત્મા એને આદેશ આપે કે ભાઈ આ જીવાત્માએ આ ઈચ્છા કેળવેલી છે, જ્યાં એ ઈચ્છા એને સફળ કરવામાં તું એને મદદ કર. એટલે કે આપણે ત્રિગુણી માયા આપણી આજુબાજુમાં આવા બધા સંજોગો, પરિસ્થિતિઓ, સંગાથ ને બધું આપણે કેળવે કે જેથી કરીને આપણે એ કાર્યમાં પ્રવૃત્ત થયા. કારણ કે આપણી અંદર ઈચ્છા થઈ ને. એટલે કે પેલો કરતા થઈ ગયો આપણે પોતાની અંદર ઈચ્છા કેળવી, બીજો કરતા થઈ ગયો પછી આ ત્રિગુણી માયા, અને પરમાત્મા રહેલા છે ત્રીજા આત્મા. એ કારણ કે ત્રિગુણી માયાને અનુમતિ આપે છે, પરમિશન આપે છે કે જ્યાં મારી આ જીવાત્માની તું ઈચ્છા પૂરી કર. આ થઈ ગયો ત્રીજો કરતા, જે આપણે આગલા શ્લોકમાં એ બી જોશું. તો અહીંયા ભગવાન આ બીજા શ્લોકમાં આપણને આ 14મા શ્લોકમાં બીજા કર્તાના સંદર્ભમાં બતાવે છે કે બીજું કરતા કોણ, તો કે આ ત્રિગુણી માયા. હવે ભગવાન આપણને 15મા શ્લોકમાં કહે છે, પરમેશ્વર કોઈના પાપ કે પુણ્ય ગ્રહણ કરતા નથી, પરંતુ દેહધારી જીવો અજ્ઞાનના કારણે મોહગ્રસ્ત થાય છે. એટલે કે આપણે અંદર જયારે ઈચ્છા કેળવીએ છીએ ને ત્યારે જે તેમના વાસ્તવિક જ્ઞાનને ઢાંકી દે છે. એટલે કે આવી રીતે ત્રિગુણી માયાથી આપણે મોહિત થઈ જઈએ છીએ અને મોહના કારણે આપણે અલગ અલગ ઈચ્છાઓ કેળવીએ છીએ. ઈચ્છાઓ કેળવીએ ત્યાં સુધી તો હજી બરાબર છે, પણ જેવું પછી આપણે એમાં ચિંતન કરીએ છીએ અને ચિંતન કર્યા પછી આપણે એટલે કે થોટ પ્લસ ઇમોશન એડ થાય છે, એટલે કે પછી આપણે કાર્યમાં પ્રવૃત્ત થવાની ઈચ્છા કેળવીએ છીએ. અને પછી ભગવાન પરમાત્મા ત્રીજા તરીકે કર્તા તરીકે ત્રિગુણી માયાને ઓર્ડર કરે છે કે જે આ બધી આની ઈચ્છા પૂરી કર. અને પછી ત્રિગુણી માયા એનો ભાગ ભજવે છે અને આવી રીતે પછી આપણે કાર્યમાં પ્રવૃત્ત થઈએ છીએ. અને જેને આ જ્ઞાન નથી એ શું સમજશે કે બીજો આ કામ મેં પૂરું કર્યું, મારા કારણે થયું, મેં મહેનત કરી એટલે મને આ થયું. એટલે કે પોતાની જાતને કરતા માની લેશે. એટલે કે આ બધી ચીજ જે પ્રક્રિયા જે ભગવાને અહીંયા બતાવી આપણને બધું શેના કારણે થાય છે, તો કે અજ્ઞાનના કારણે. આપણને આ દિવ્ય જ્ઞાન આપણે સરસ રીતે સમજ્યા નથી એના કારણે. પણ જ્યારે આ જ્ઞાન આપણે કેળવી લઈએ કે ભાઈ આપણી અંદર રહેલી આત્મામાં આપણે એવી કોઈ ઈચ્છાઓ ન કેળવીએ, કેળવી લીધા પણ એને ત્યાં ને ત્યાં આપણે સમાવી દીધી, ત્યાં ને ત્યાં આપણે એને રોકી દીધી અને આપણે એમાં પ્રવૃત્ત ન થયા. અને જે કાંઈ પણ આપણો નિયત કર્તવ્ય ને બધું કર્મ છે આપણે કરતા રહ્યા, ભગવાનની ભક્તિ એડ કરતા રહ્યા. તો આપણે જે કાંઈ પણ બધું કરીએ છીએ બધું આપણા બાહ્ય ઇન્દ્રિયો દ્વારા બધું આપણે એમાં ઇન્વોલ્વ થઈએ છીએ. પણ આપણી અંદર રહેલો આત્મા જે છે એ જ વિશુદ્ધ એની સ્થિતિ છે અને એ આપણે પરમાત્મા સાથે જોડાયેલો છે. એટલે કે શું છે, ત્રિગુણી માયા પણ ઇનએક્ટિવ થઈ ગઈ આમ જોવા જાવ તો. એટલે કે ઇન ધેટ સેન્સ આપણે ત્રિગુણી માયાના પર ઉપર આપણે પ્રભાવ મેળવી લીધો. કારણ કે ભગવાને આપણને આગલા શ્લોકમાં શું કીધું છે, એને પ્રકૃતિ વશમાં કરી લીધેલી છે. પ્રકૃતિ એટલે ત્રિગુણી માયાની પ્રકૃતિ. આપણે જો ઈચ્છાને આગળ વધારવાની જ આપણે ન કર્યું તો પછી પ્રકૃતિને આપણે ઓટોમેટિકલી વશમાં કરી લીધી. કારણ કે પછી ભગવાને શું છે, ત્રિગુણી માયાને અનુમતિ બી તો આપવાની જરૂર નહીં રહે ને કે જ્યાં મારી આત્મા ઈચ્છા કેળવી છે તું એને જઈને બધું સુખ સાધન ને સગવડ પ્રાપ્ત કરાવ. એટલે કે ઇન ધેટ સેન્સ આપણે સમજી શકીએ કે આપણે ત્રિગુણી માયા ઉપર પણ પ્રભાવ મેળવી લીધેલો કહેવાય. કારણ કે આપણી ઈચ્છાને જ આપણે કેળવી નહીં. અને આ 9 દ્વાર વાળું જે શરીર જે છે અને જે ભગવાને આપણને ઇન્દ્રિય જ્ઞાન તરીકે બતાવ્યું છે એમાં આપણે સરસ રીતે આગળ વધી શક્યા. શું કહેશો શૈલેષ પ્રભુજી, આપનો એડ્રેસ છે? હરે કૃષ્ણ પ્રભુજી, આ જરા ફરી એકવાર સમજાવજો ને, અત્યારે હાલ જે શ્લોક સમજાવ્યો ને. ઓકે, જો સૌથી પહેલા જેમ અહીંયા ભગવાને કીધું ને કે અજ્ઞાનના કારણે મોહગ્રસ્ત થાય છે, આ આપણો સ્ટાર્ટિંગ પોઈન્ટ છે. જ્યાં સુધી આપણને આ દિવ્ય જ્ઞાન ને બધું આપણને પ્રાપ્ત નથી થતું અને આપણે દેહાત્મ ભાવ સાથે જોડાયેલા હોઈએ છીએ ત્યારે આપણે શું છે, મનમાં આપણને બધી અલગ અલગ ઈચ્છાઓ થાય છે. મોહગ્રસ્ત થાવ એટલે ઈચ્છા થવી, કંઈક ને કંઈક મોહ માયાથી આપણે આકર્ષિત થઈએ છીએ અને એ આકર્ષિત થઈને પછી આપણે ઈચ્છાઓ કેળવીએ છીએ. અને જેવી આપણે ઈચ્છાઓ કેળવીએ છીએ ત્યારે પછી આપણને શું છે, પરમાત્મા આપણી અંદર રહેલા બધું જોવે છે, બધું એને ખબર છે. એને ખબર છે કે મારી આત્મા, આ મારા જીવાત્માએ અથવા આ દેહધારી જીવાત્માએ આ પ્રકારની ઈચ્છા કેળવેલી છે. હવે એવી જ્યારે ઈચ્છા કેળવીએ છીએ ત્યારે પરમાત્મા શું કરે છે,
જો એને બરાબર લાગે કે ભાઈ ચાલો આ એની ઈચ્છા મારે અત્યારે પૂર્ણ કરવા બરાબર છે અને અથવા મારે એને આગળ વધારવો છે, તો એ પરમાત્મા શું કરે છે, જે ત્રિગુણી માયા જે છે એને પોતે અનુમતિ આપે છે અથવા તો એને ઓર્ડર કરે છે અને પરમિશન આપે છે કે ભાઈ આ જીવાત્માએ આ ઈચ્છા આગળ કેળવેલી છે, તો તું એના સંદર્ભમાં જઈને એને મદદ કર. એટલે કે એ પછી ત્રિગુણી માયા આપણી આજુબાજુ શું કરે છે, એવા સંજોગો, એવી પરિસ્થિતિ, એવા માણસોનો સંગાત અથવા તો એવી બધી ઘટનાઓ રચિત થાય છે કે જેથી કરીને આપણે એ કાર્યમાં પ્રવૃત્ત થાય છે. કારણ કે આપણે ઈચ્છા કેળવી, મારે આ મેળવવું છે, મારે આમ કરવું છે, મારે આમ કરવું છે, એટલે કે એ બધી આપણે કાર્યમાં પ્રવૃત્ત થઈએ છીએ. અને આપણું ત્યારે અજ્ઞાન છે, કારણ કે સૌથી પહેલા જો જ્ઞાન હોય તો આવી રીતે ઈચ્છાઓ જ ન આપણે કેળવત, પણ અજ્ઞાનના હિસાબે આપણે પહેલા ઈચ્છાઓ કેળવી, પછી આપણે એ કાર્યમાં પ્રવૃત્ત થયા અને માની લ્યો ભગવાનની અનુમતિ જે મળેલી છે ત્રિગુણી માયા તરફથી, તો ત્રિગુણી માયા આવી રીતે બધી સંજોગો કેળવીને આપણને કાર્યમાં પ્રવૃત્ત થવામાં આપણને સફળતા અપાવે છે. એટલે કે આપણી ઈચ્છાઓ આપણે પૂર્ણ કરી શકીએ છીએ. અને આ ઈચ્છાઓ જ્યારે આપણે પૂર્ણ કરીએ છીએ ત્યારે આપણને શું લાગે છે, મેં જો મારો ગોલ બનાવ્યો, મારે આટલા બધી મેં મહેનત કરી, આટલું પ્લાનિંગ કર્યું, વાં ગયો, અહીંયા ગયો, આમ કર્યું, આ બધા રિસોર્સિસ ભેગા કર્યા, આટલા ટાઈમથી આ કાર્યમાં પ્રવૃત્ત થયેલો છું કે જેથી કરીને હવે જો મને આ સફળતા ત્યારે પ્રાપ્ત થઈ. એટલે કે હવે આપણે શું સમજી ગયું, પોતાની જાતને કર્તા માની લીધા. તો હવે તમે જ્યારે બીજા અધ્યાયનો 47મો શ્લોક યાદ કરો, ત્રીજા અધ્યાયમાં પણ ભગવાને આપણને કીધું છે કે ભાઈ મનુષ્ય મિથ્યા અહંકારને કારણે પોતાની જાતને કર્તા માની લે છે. તો આજ આપણું અજ્ઞાન પણ છે અને સાથે સાથે આપણો અહંકાર બી કેળવાય છે જ્યારે આપણને સફળતા મળે છે. પણ માની લો આવી રીતે આપણને જ્ઞાન મળેલું હોય અને આપણે કોઈ પણ કાર્યમાં પ્રવૃત્ત થતા હોઈએ, ફળની ઈચ્છા ન રાખેલી હોય અને નિષ્કામ ભાવે કરતા હોય, તો પણ ભગવાન હોઈ શકે આપણને બધું સંજોગ અને બધું સગવડ કરી જ દેવાના છે. અને એ રીતે આપણે એમાં કાર્યમાં પ્રવૃત્ત થઈએ અથવા તો અહંકાર નો કેળવીએ, આપણે કરતા ભાવનો માનીએ, તો જ આપણને સુખ અને શાંતિ મળે. પણ આવી રીતે કંઈક ને કંઈક ઈચ્છા જ્યારે કેળવીએ છીએ ત્યારે આપણને એમાં થોડું ઘણું ટેમ્પરરી બેનિફિટ અથવા લાભ મળે દેખાય છે, પણ લાંબે ગાડી જ આપણને નુકસાન કરતું હોય છે. અને સાથે સાથે આપણને અહંકાર દ્વારા પણ આપણને નુકસાન થાય છે. અને બીજું વધારે નુકસાન એટલા માટે થાય છે કારણ કે આવી રીતે એ કર્મથી આપણે બંધાઈ ગયા, કારણ કે આપણે ઈચ્છા કેળવેલી હતી. ભગવાને શું કીધું, ભાઈ તારી ઈચ્છા હતી એટલે મેં તને કર્મમાં પ્રવૃત્ત કરાવ્યો, તને બધી સુવિધા અપાવી અને તું પોતાની જાતને કરતા માન્યો, હવે તને ફળ મળી ગયું છે, ભોગવ એનું, પણ એના માટે તારે તું બંધન કરતા થઈ જઈશ, એ તારા મુક્તિ કરતા કર્મ નહીં થાય. પણ આવી ભાવનાથી ન કરીએ અને આવા દિવ્ય જ્ઞાન દ્વારા આપણે જો કર્મમાં પ્રવૃત્ત થઈએ તો એ આપણને બંધન કરતા થતા નથી. આઈ હોપ કે પ્રભુજી ઇટ ઇઝ ક્લિયર. હરે કૃષ્ણ પ્રભુજી, બિલકુલ ક્લિયર. હવે આની અંદર એક સવાલ છે પણ લાસ્ટમાં જ પૂછીશ કે આ ભાવ ના કરવો હોય તો આપણે રૂટીનમાં એને કેવી રીતે? ઓકે પ્રભુજી, જો આપણે આજે સમય હશે તો લેશું, કારણ કે આના પછી બેક ટુ બેક આપણે ઓલો પણ ક્લાસ છે આપણે. ઓકે, હવે એક જ શ્લોક છે આપણે કવર કરવાનો, લઈ લઈએ પછી આપણે જોશું. તો આ રીતે આપણે ભગવાન આપણને ત્રીજા જે કર્તા તરીકે, પરમાત્મા તરીકે જે અનુમતિ આપે છે એ આપણે સમજ્યા. હવે 16મા શ્લોકમાં આપણને ભગવાન બતાવે છે કે પરંતુ જ્યારે કોઈ મનુષ્ય અવિદ્યાને નષ્ટ કરનારા જ્ઞાનથી પ્રબુદ્ધ થઈ જાય છે. અહીંયા પણ તમારો થોડો ઘણો શૈલેષ પ્રભુજી જવાબ આમાં સમાયેલો છે. એટલે કે જ્યારે આપણે આવી રીતે આ બધું અજ્ઞાન જે ભગવાને બતાવ્યું ને, એ અજ્ઞાનને આપણે નષ્ટ કરવા માટે આવી રીતે દિવ્ય જ્ઞાનને આપણે પ્રાપ્ત કરીએ છીએ, ત્યારે જેવી રીતે દિવસે સૂર્ય દ્વારા બધું પ્રકાશિત થાય છે તેવી રીતે તેના એ જ્ઞાનથી બધું જ પ્રગટ થઈ જાય છે. એટલે આપણી સામે બધું જે પિક્ચર છે ને એકદમ ક્લિયર થઈ જાય. અત્યાર શું છે, આપણે બધા અંધારામાં અથવા તો ધૂંધળાપણમાં હતા. જે બોલું હમણાં તો શિયાળો નથી અત્યારે, પણ શિયાળાના ટાઈમમાં ઓલો ફોગ હોય ને, આપણે ધુમ્મસ હોય ને, કેવું બધું આપણે ધૂંધળું ધૂંધળું બધું દેખાતું હોય, પાસેની ચીજ પણ આપણે ઘણી વાર ક્લિયરલી જોઈ ન શકતા હોઈએ. ત્યારે પણ જે લોકો ડ્રાઈવ કરતા હોય ફૂલ એકદમ હેડલાઇટ ચાલુ કરે ત્યારે કંઈક એને દેખાય, તેમ છતાં કેટલા એક્સિડન્ટ ને બધું તો થતા જ હોય છે. આવી પરિસ્થિતિ આપણી અત્યારે છે. આ બધું જ્યારે દિવ્ય જ્ઞાન આપણે પ્રાપ્ત કરીએ ને ત્યારે આપણું વિઝન છે ને એકદમ ક્લિયર થઈ જાય. આપણે જેમ આપણે ઓલી ભાષામાં શું કહીએ છીએ, મારા ખ્યાલથી 20/20 વિઝન કહેવાય ને એને, જેને ચશ્મા નહીં ન હોય એનું વિઝન કેટલું, આઈ હોપ કે કદાચ જ કહેવાય છે 20/20 વિઝન એવું કઈ. અધરવાઇઝ જેને ચશ્મા ને બધું હોય એને બધું 6/9 કહેવાય છે. શું કે છે? જેનું 100% વિઝન હોય ને 6/6 અને 6/9 એવું કહે છે. અચ્છા, એવું કઈ કે છે. ઓકે, આ કંઈક મેં સાંભળેલું છે. શું 20/20 વિઝન કે ખબર નહીં છે હોય. એનીવે, પણ ત્યારે આપણને અત્યારે શું છે, બધું આવી રીતે અજ્ઞાનના હિસાબે આપણને બધું ધૂંધળું દેખાય છે
અને એવી રીતે ભગવાન કહે છે કે જ્યારે આ બધું જ્ઞાન આપણને પ્રાપ્ત થઈ જાય ને ત્યારે આપણને ખબર પડે કે આપણે પણ કેટલી બધી ભૂલો કરેલી છે, કેટલી બધી જગ્યાએ આપણને આવી રીતે પોતે પોતાની કરતા માનીને આપણે બેઠા હોઈએ છીએ, આપણો અહંકાર પોસાય છે, અને આ બધું આપણને શું મળે છે અંતે? અંતે તો આપણા બંધન કરતા જ કર્મ છે ને. પણ હવે જ્યારે દિવ્ય જ્ઞાન પ્રાપ્ત થાય છે ત્યારે આપણે પણ એ જ કામમાં પ્રવૃત્ત થયેલા છીએ. જો આપણે આખું ઓલ ઓફ એ સડન આપણા કાર્ય ચેન્જ નથી કરવાના, પણ આપણો દ્રષ્ટિકોણ આખો છે ને ચેન્જ થઈ જાય છે આ જ્ઞાનના કારણે. આપણે અને દ્રષ્ટિકોણ ચેન્જ થવાના કારણે આપણી પરિસ્થિતિ પણ આખી ચેન્જ થઈ જાય છે. આપણને પણ સંપૂર્ણપણે આપણને સુખ શાંતિ ને એની અનુભવી થાય છે. આ રીતે આપણો અહીંયા આજનો 16મા શ્લોક સુધી આપણે 3 વિભાગ કમ્પ્લીટ થાય છે. વાંચા કલ્પતરુભયશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. છેલ્લા પ્રભુપાદ કી જય, શ્રી રાધા ગોવિંદ પ્રણામ. ઓકે, ચાલો. શું કહેતા હતા શૈલેષ પ્રભુજી? જો ટાઈમ હોય તો લઈ લઈએ, નહીં તો પછી આપણે કાલ પૂરતું